ભુજ એપીએમસીના પ્રમુખ પદની ચૂંટણીના વર્તમાન જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલ વિરુદ્ધ મતદાન કરનારા 7 ડિરેક્ટરોને પક્ષ દ્વારા શિસ્તભંગની નોટિસ ફટકારવામાં આવી છે. પ્રમુખ સામે ભાજપના જ નેતા દાવેદારી નોંધાવી હતી, જેથી ભાજપનો આંતરિક જૂથવાદ હવે બહાર આવી રહ્યો છે. તાજેતરમાં ભુજ એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલની સામે કોંગ્રેસ છોડી ભાજપના આવેલા નારણ કારા ડંગારે ઉમેદવારી નોંધાવી હતી. કુલ 16 મતમાંથી કેશુભાઈને 9 અને હરીફ નારણભાઈને 7 મત મળતા કેશુભાઈ વિજયી બન્યા હતા. જો કે ભાજપના જિલ્લા પ્રમુખ સામે દાવેદારી નોંધાયા બાદ પણ પક્ષના નેતાઓએ પ્રમુખને બદલે સામાવાળાને મત આપવા માંડ માંડ ચૂંટણી જીતાઈ છે, ત્યારે ભાજપનો આંતરિક જૂથવાદ વકરી રહ્યો છે, જે હકીકત છે. જિલ્લા ભાજપ મહામંત્રી અનિરુદ્ધ દવેએ ભાજપ પ્રમુખ કેશુભાઈના બદલે સામેની છાવણીના ઉમેદવારને મત આપવા બદલ એપીએમસીના ડિરેક્ટર જયેશ મોહનભાઈ ભાનુશાલી અને શ્યામજી ડાંગર સહિત 7 ડિરેક્ટરોને શોકોઝ નોટિસ ફટકારી છે. ભારતીય જનતા પાર્ટીનો આ અંગત મામલો છે, પહેલી વાત તો. કારણ કે ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની વચ્ચે જે કંઈ પણ ઘટના ઘટી છે એના માટે એને કારણ દર્શક નોટિસ અમે ગઈકાલે પાઠવેલી છે. ખાસ કરીને જે કારણ દર્શક નોટિસમાં એપીએમસી ના ચૂંટણીનો મુદ્દો, 7 જેટલા ડાયરેક્ટરોને તમે નોટિસ પટકારી છે, તમને કેમ ખબર પડી કે 7 ડાયરેક્ટરોએ પ્રમુખના મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું છે? જે તે વખતે પાર્ટીએ પ્રક્રિયાઓ કરેલી છે, આ તમામ ડાયરેક્ટરોના સેન્સ લેવામાં આવ્યા છે, એની તારીખ નિશ્ચિત હતી અને સેન્સ લીધા બાદ જ્યારે ચૂંટણી હતી એપીએમસીની, ત્યારે એપીએમસીની ચૂંટણી વખતે મેન્ડેટ પણ આપવામાં આવેલો છે અને જાણ પણ કરવામાં આવેલી છે કે ભાઈ પાર્ટીએ નિશ્ચિત કર્યા છે કે કેશુભાઈ પટેલને ફરીથી એપીએમસીના ચેરમેન બનાવવા. તમને કેમ ખબર પડી કે 7 ડાયરેક્ટરોએ મતદાન વિરુદ્ધમાં કર્યું છે? જે પ્રકારે ત્યાં મતદાનની પ્રક્રિયાઓ થઈ છે, એ મતદાનની પ્રક્રિયાઓમાં કેટલાક લોકોએ મેન્ડેટ લેવામાં, મેન્ડેટના બાબતમાં જે અને સામે ચાલીને ઉમેદવારી ફોર્મ ભરી, એ તો બહુ સ્પષ્ટ જ છે, જગજાહેર છે, અને એના સાથે રહીને મતદાન કર્યું છે, એના ઉપરથી સ્પષ્ટ ખ્યાલ આવે છે કે એમણે મતદાન પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ કરેલું છે. એપીએમસીની જે મતદાન પ્રક્રિયા હોય છે એ કેવા પ્રકારની હોય છે, કે જાહેરમાં હોય છે કે ગુપ્ત હોય છે? એ તે વખતના એના જે ચૂંટણી અધિકારી હોય છે એ નક્કી કરતા હોય છે. ખાસ કરીને આ પહેલા પણ કચ્છમાં અનેક વખત આવા બનાવો બન્યા છે ત્યારે કોઈ પગલાં નથી લેવાયા. દાખલા તરીકે મુંદ્રા એપીએમસીનો મુદ્દો હોય, ભુજ નગરપાલિકામાં કારોબારી ચેરમેન વખતે કાઉન્સિલરો આપના વર્તમાન મહામંત્રી દ્વારા, પછી જે ભુજના ધારાસભ્યો ઉપર હુમલો પ્રકરણ છે, એમાં અનેક ભાજપના કાર્યકરો સંડોવાયેલા હતા અથવા તો એમનો ક્યાંક ને ક્યાંક રોલ હતો, એમના વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવાયા, અચાનકથી આવું કારણ એટલે શું? ભુજ નગરપાલિકા હોય કે મુંદ્રા એપીએમસી હોય, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ એમાં ચૂંટણી લડી અને જીત્યા છે, એના સામે કોઈએ ઉમેદવારી તો કરી જ નથી. એટલે પક્ષ વિરુદ્ધ શિસ્ત ભંગની કોઈ વાત નથી નગરપાલિકામાં આવતી કે નથી મુંદ્રામાં આવતી. ખાસ કરીને આજે આજરોજ જે મતદાનની પ્રક્રિયાની વાત છે, તે પૈકી એક મતદાન કોંગ્રેસના અગ્રણીનો પણ મત હતો, તમે એવું કેમ નક્કી કરી શકો કે એણે તમારા પ્રમુખના ફેવરમાં મતદાન કર્યું હશે? જે પ્રકારે મતદાનની ગણતરીઓ થઈ અને મત નીકળ્યા છે એના આધાર ઉપરથી સ્પષ્ટ મત નક્કી થાય છે કે 9 મત કેશુભાઈને મળ્યા છે અને 7 મત સામે વિપક્ષમાં નારણભાઈને મળ્યા છે. અમારા સૂત્રો માહિતી મુજબ આ તમામ પ્રક્રિયા ગુપ્ત મતદાનની હતી, તો આમ ખ્યાલ નથી આવતું કેવી રીતે આ મતદાનની તમને ખબર પડી હશે. આ પ્રક્રિયા તપાસ માટેની છે, કારણ દર્શક નોટિસ પણ તપાસ માટેની છે, જે કંઈ પણ ઘટના ઘટી એના 2 દિવસે તપાસ કર્યા બાદ જે ધ્યાન ઉપર આવી છે બાબત, અને ધ્યાન ઉપર આવી છે એટલા માટે તો એમને નોટિસ કરવામાં આવી છે કે ભાઈ આવું તમારા માટે વસ્તુ આવી રહી છે અને જે જાણ કરતા અમને ખ્યાલ આવ્યો છે, એટલે એમના પાસેથી કારણ દર્શક નોટિસ પૂછી છે. માત્ર 7 જણાને એ 7 લોકોના જ નામો એ પ્રકારના કામમાં સંડોવાયેલા હોવાનું બધી જ વાતચીત અને તપાસના અંતે ધ્યાન ઉપર આવતા એ 7ને કરી છે.